હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ફટાફટ બનાવી શકાય એવું પંજાબી પનીરના શાકની રેસીપી. પનીરનું શાક તો તમે ઘણી બધી રીતે બનાવતા હશો, પણ આજે આપણે એક અલગ જ રીતે બનાવવાના છીએ. આ શાકમાં ગ્રેવી બનાવવાની પણ કંઈ ઝંઝટ નથી. તો ચાલો અચાનક જ મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકાય એવું પનીરનું પંજાબી શાક બનાવવાનું શરૂ કરીએ. કુકરમાં પંજાબી શાક બનાવવા માટે મેં અહીંયા તેલ લીધું છે 1/4 કપ. તે એડ કરીશું કુકરની અંદર. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું એડ કરીશું. 8 લસણની કળી લીધી છે એ એડ કરીશું. એક આદુના ટુકડાના આવા નાના ટુકડા કરી લીધા છે એ એડ કરીશું. લસણ લાલ થઈ ગયું છે. હવે કાંદા એડ કરીશું. તો મેં આ 3 કાંદાને આ રીતે સમારીને લીધા છે એ એડ કરીશું. મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીને કાંદાને થોડી વાર ચડવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે મસાલા એડ કરીશું. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી રેગ્યુલર મરચું, અડધી ચમચી પંજાબી મસાલો. પંજાબી મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો. બધા મસાલાને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે મેં અહીંયા 3 ટમેટાના આ રીતે ટુકડા કરી લીધા છે એ એડ કરીશું. ટમેટાને મિક્સ કરી લઈશું. મસાલો ચડી ગયો છે. હવે 1 કપ પાણી એડ કરીશું. ગેસની ફ્લેમ હાઈ કરીને 4 વિસલ થવા દઈશું. હવે કુકર પેક કરી દઈશું. ચાર વિસલ થઈ ગઈ છે. હવે કુકર ખોલીને જોઈ લઈશું. મેશ કરી લઈશું. કાંદા અને ટમેટા બરાબર ચડી ગયા છે. હવે મેશ કરી લઈશું. હવે એક પેનની અંદર બટર એડ કરીશું. હવે મેં અહીંયા પનીર લીધું છે 200 ગ્રામ એ એડ કરીશું. આ રીતના ટુકડા કરી લીધા છે. પનીરને બટરની અંદર શેકી લઈશું. પનીર શેકાઈ ગયું છે. હવે આપણે ગ્રેવીની અંદર એડ કરીશું. પનીરને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. એક ચમચી કસૂરી મેથી લીધી છે. હાથેથી મસળીને એડ કરીશું. ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. મિક્સ કરી લઈશું અને 2 મિનિટ ચડવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે.
હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણું પંજાબી શાક બનીને તૈયાર થઈ ગયું છે.